એક માતાજી ભગવતી ધાંગધ્રના રાજની બાલ પર બેઠી છો વડના કાંગરે અને એક ભવાની ગોહિલવાડની ધરતીની માલપા અમારું રાણાજીનું રાજ રાણપુર કહેવાય એ રાણાના કોઠાની માલપા બેઠી છે પણ ધરતી માથે જેના હાથ હાથ રાણીઓ મારા રાણાજીને બાળો હાથ નથી હો અને મધરી રાતનો ગજરો બન્યો ઊંટના પહાડા જેવી તરવાર ભેટની માલપાથી કાઢી અને ધરતી માથે નજર કરી બાપ સત્રીનો દીકરો વાંજિયા મેણું હવે મારથી ખમાય નહીં બાપ પણ આ ધરતી માથે કમળ પૂજા ખાઈ અને મરી જાવ છે પણ હવા પર દી સડ્યો ભલે ઉગ્યા ભાણ લઉં તમારા ભામણા મરણ જીવન લગમાં તમારે અશુક ઉકું હોય પણ રાજની માલ પાસેથી ગોર આવી અને રાજના ગોરે કીધું કે રાણાજી અણહોરા કેમ છો અને તેદી માતાજીએ ગોરને લાવીને મૂક્યા ને તેદી ગોર ભાઈ એવું કીધું કે મુંજા છો ને હાથ રાણીએ કોઈ દી રાજ તમારું વાંચ્યું નહીં જાય પણ ધંધુકા ધારાગર નગરી અને વાયના કોઠાની માલપા મારી ભવાની બેઠી છે ને એકદાણ ભવાનીના ખોળાની માલપા માથું નાખી દો અને ધરતી માથે ઈ શક્તિ જો જવાબ તમને ન કરે ને તો દુનિયાની માલપા મારી ભવાનીને ખોટ બેહી જાય અને જદી સૌદના માપનો ઘોડો લઈ અને ઉગમની ધરતી માથે વહેતો મૂક્યો રાણપુરથી ધંધુકા ધારાગર નગરી અને વાયની કાંઠાની માથે ઘોડો ઉભો મૂકી અને હાથમાં કોઠે જઈને માતાજી ભવાની બેઠા હતા ને એના ખોળાની માલમાં માથું નાખી અને એમ કહે છે કે મિયાનમાંથી તરવાર સંડવી અને પોતાના ગરદલ માથે ઘા કરવા જાય આ તો હોળવરાની દીકરી બની અને મારી ભવાનીએ હાકલો કર્યો કે એ મારા રાણા દુનિયાની માલપા મારા ખોળાની માલપા માથું નાખ્યું હોય અને જો એને મરવા દઉં ને એ તો ધરતી માથે મને ભવાની શક્તિને આજ મને જગતમાં કોઈ મને ભવાનીને તાજમ ન કરે બાબા માતાજી જોગ માયા હા સામોન છે અવાજ ખોલો એટલે મજા આવશે મારી માતાજી કે એ જના કરમ ભાગલે હું શક્તિ ભવાની જેવી યાદ દેવ હો હે બાપ રાજપૂત તરવાર મિયાનની મહેલ પર નાખી દે અને બાપ આય સુધી આવ્યો છો ને પણ જા ઉમરાળાથી શ્રુપા નામની રાણી જે રહ્યા ને એને 9 મહિના ને 13 દિનનો ટાઈમ થાય અને એક દી રાણાજી જો તને દીકરો આપું ને તારી રાણીને અને ખોબે ખોબે જો હાકરું નો વેચાવી દઉં ને એ તો ધરતી માથે મને આજ ભવાનીને ખાધે ખોટ બેહે મારા રાણાજી મારી માતાજી દુઃખનો ભાગ્યો બને મારા રાણાજી 9 મહિના થાય અને તારા ઘરે હારા દી દેખાય તારી રાણીને તો બાપ એક દી આ ધંધુકા ધારાગર નગરીની માલપા મારા વાયના કોઠે આવી અને મને ભવાનીને હાથ પાડજે અને જો મારા બાપ તારા રાણાના રાજ સુધી રમવા ન આવું ને એ તો તારી ભવાની તારા કોળની માલપા પૂજાની ન કહેવાય બાપ
એ દેવના વાજા વાજા માતાના વાજા વાજા એ ભવાની રમવા આવ્યા ભવાની રમવા આવ્યા હાલો જોવા જાવું હાલો ને જોવા જાવું એ રૂપ રૂપ રમવાયા રૂપ રૂપ રમવાયા એવા પ્રમાદ ઘણી ખમા હોય ધન્યવાદ ધન્યવાદ હાલો જોવા જાવું હાલો ને જોવા જાવું એ ભવાની ના વાજા વાજા ભવાની ના વાજા વાજા હાકર ના કોઈ રે રમે હાકર ના કોઈ રે રમે એ દેવાળું નો મેળો દેવાળું નો ભવાની એવી માતાજી જોગમાયા મારી કોયલા ડુંગરના બેહાડાની દેવી માતાજી હરસતી પણ રાજ ગુજરાત નો કચરો થઈ જાય દુનિયામાં જળ પંખીડા જપી ગયા હોય અને રાજા વીર વિક્રમના રાજની માલપા સોનેરી રથ લઈ અને આકાશના માર્ગે ચાર બાજુ ઉતરે પણ સુરભજન રાજા વીર વિક્રમ અંધાર પસડો ઓઢી અને નગરને નિયાળવા નીકળ્યા હો બાપ શું લેવા કે પોતાની વસ્તી પોતાના રાજની માલપા દુઃખ ભજણો રાજા છે વસ્તી દી ઉગે અને નવા સંસારની માલપા અગ્નિ પ્રગટાય પણ એક અંધાર પસડો ઓઢી અને રાજા વીર વિક્રમ એમ કહે છે કે હુકમના દરવાજે આવ્યો બાપ તેથી અહીંયા કણે કાળ ભૈરવ ને કાલિકા જેની ચોકી કરે અને હુકમના 10 ની માલપાથી મારી કોયલા ડુંગરના બેહાડાની દેવી માતા હરસતી જેના કળદી માલપા પૂજાય છે જેની કુળ દેવી છે ઓ બાપ ધરી રાત નો ગગરો બન્યો મારી માં હરસતી ક્યાં ગઈ મારા રાજા વિક્રમ ના મોળા ભાગની દેવી મારી માં હરસતી મળી મારા રાજની માલપા મારી વસ્તી મરવા મંડાણી દી ઉગે અને સુસાનની માલપા માડી આગ નવી પ્રગટાય અંધાર પસડો ઓઠી અને શાર બાયુ આમ કહે છે કે રક્ત બીજનું માથે કુંડું ઠલવે ઉજરની નગરી માથે એટલે એમ કહે છે કે એની વસ્તી રોજ મંડી મરવા પણ તેથી એને બચાવવા માટે ક્યાં આવે એ ઘોડો લઈ અને એમ કહે છે કોયલા ડુંગરે આવ્યા ઓ રાજા વીર વિક્રમ
કોને રહું કરું મારી ઉજાન નગરીની માયા મૂકી સનઈ માંગ માંગ મારા રાજા વિક્રમ માંગ મારા દીકરા મારા કોઈના ડુંગર સુધી આવવું પડ્યું મને વાત તો કર શું કારણે આવ્યો છું દેવ ઉગે મારા રાજની માલપા મારી વસ્તી મારા માણા ખૂટવા માંડ્યા મારા રાજની માલપા પણ હું મારી એક તને વિનંતી કરું છું મારા ઉજ્જૈનની માલપા આવીને કે જાજા મારા વિક્રમ એક દી હું તારી કોયલા ડુંગરની માયા મૂકી અને તારા રાજની માલપા આવું ને તેદી ઓરડાની માલપા જો હાથે હિંડોળો હાલતો હોય તારા કાને જો કડાના અવાજ સંભળાય ને તો એમ માનજે હું કોયલો ડુંગર મૂકી અને ઉજ્જૈનના રાજની માલપા તારી હરસતી આવી દીપા તારી હરસતી આવી દીપા વાણ હોકારી મારું વાણ હોકાર દરિયાની દેવી મારું વાણ હોકાર એ વાણવાલા માને વાણવાલા દરિયાની દેવને વાણવાલા प्रताप सोलंकी ની કુળદેવી ચામુંડા હે અને જગદીશ પરમાર ની એને માતાજી કુળદેવી છે પણ પ્રતાપ સોલંકી ના રાજ ની માલિકા એક બાજુ પ્રતાપ સોલંકી બેઠો છે અને એક બાજુ જગદીશ પરમાર બેઠો છે બાબા પણ માતાજી ચામુંડ ને એમ થયું કે બે મારા કળની વસ્તી છે પણ લાય લાય મારી વસ્તી મને કોણ ઓળખે છે હું સાઉન્ડ માંગુ એવું કોણ મારી વસ્તી મને આપે છે અને મધરી રાતના ગજરે મારી છોટેલાના પાડની સાઉન્ડ હાલતી થાય બાબા મારી મધરી રાતના ગજરાની દેવી ભાગતી રાત નો મેઘલી મળી જાય અંધાર પછેડો ઓઢી એક દી મારી છોટી લની સામુંડી આવી ઊભી રે અને તેથી કલાભાની કુળદેવી હોય અને મારા કલાભાને યાદ કરવા છે પણ કેવા કરવા બાબા ધોળી દજાયું બાબા ધોળી દજાયું ધોળા રે ભારે તારી ધોળી દજાયું દજાયું કોને રે બોલાવ્યા કોને રે જગાડ્યા કોને હાથ પાડ્યો રે મને કોને હાથ પાડ્યો
કલાભાને જગત પોરાય દો અને મારે કલાભાને કડવા વેણ નો કેવા બળદોનો બોલ્યો હવે બીજું બોલે નો અરે તો મારી ધર્મની ધજાને મને ખોટ લાગે હાલો હાલો મારી રૂડી દશા એવી રળિયા મની અને મારી જંગ વડના પાદર મારી જોગ માયા મારી સામુંડ બેઠી છે પણ મારી હિરિયો કે કયાનું કરું સાઉન્ડ કોડિયું અરે મારો દેહ નું પૂરી દઉં મારી સાઉન્ડ તન દીવા પણ મારા પેટે નહીં પુત્રનો પરિવાર અરે મારી ઉમર્યા પછી તારી સેવા કોણ કરે આજ સામુંડની ભાદરની વાળીપા અહો મહિના માતાજીના નવલા નોરતા આવ્યા દેશ વિદેશની વાટે મારા ખાંભલા પરિવાર માલધારી સમાજ વેપારી ભાઈઓ ભરવાડ જંગવડના પાદર આવ્યા પણ હિરિયો માતાજી પાસે જવારાનો થાપણ કરી મીઠાની ડાબની પધારી કરી અને મારી માતાજી સામુના અખંડ નોરતા કરે છે અને બેનો દીકરીઓ માતાજીના નોરતાની માલપા માતાજીના મનને રીઝાવવા માટે કેવા કેવા માતાજીના ગરબાબાઈ કે આવ્યા નોરતાના નવદાડા જવારા વાવ્યા જામના Daru
ડેરી મહિનો ડેરી ઓ પણ બોલ્યા કાયર ના એનો હામારો કા અરે રે વજા સુરા હોય તો જોને સનુ લડે આજે માતાજી ખોડિયારનો માંડવો હોય નિમાય મારા વિક્રમભાઈનો માંડવો હોય પણ માવડીમાં જો દુનિયાની મનપા ક્યાંક બેઠા હોય અને આજે માવડીમાં જો યાદ ન કરીએ અને ગોહિલના કુલની મનપા પૂજાતા હોય અને બાપ આજ મારી વસ્તી મારા એ ધોળા રે ઓઢણ માના ધોળા રે ઓઢણ માવડી રે માવડી ને ધોળા જો ને ઓટો રમવાને આવો મારી રમવાને આવો માવડી રે માવડી રમવાને આવો કોહિલના છે પેલા કોહિલના છે પેલા યા રોકાણા રમણ ક્યાં રે રોકાણા ગોહિલ ના રે કુળમાં ગોહિલ ના રે કુળમાં માવડી માં બેઠા રે મારા માવડી મારી બેઠા જો જાજી બોલાયું મને જાજી રે ખમાયું માવડી રે માવડી ને જાજી રે બોલાયું અરે બા તદી મુનાભાઈ માને હું કે હે બા જગતની માલમાં મારા ગોહિલનો વિહામો આજ આવો નવરંગનો માંડવો હોય અને બાપા માંડવાની માલપા તમને ન બોલાવી ને તો મારા ગોહિલના કુલની માલપા ખોટ લાગી જાય બાપ હાલો હાલો સેજ કો આપો અંદર હાલો હાલો હા બસ હવે માવડી માને બોલાયા હારે હારે એક મારી દડવાની રાંદલનો ટપરો પાડી દો બાપ હે બેનુમાંથી વડર આવ્યો છે કે જગતની માલપા આજ મારી દુખિયાનો
બેલી મારી આય રાંદલ કહેવાય બાપ પણ જો મારી વિશ્વા કર્મા માની દીકરી અનમાડી સુટા હોય રાંદલ તારે શેડલિયા પણ એવી આઈ દડવે માડી તું બિરાજતી અરે રે તેજી રાણી મારે તું આઈ રાંદલમાં કે મારે ઘેરે આંગણી હે અવસરીઓ માડી આવો ને આનોયા કોઠે તમારા મારી કોટડા પણ મડી જાગી દેજો યમન માતાજી દબા હરે રે દીદી કોલે બંધાણા મારી ચામુંડા યય મારી ગામડીએ માયા મારી ને હડીએ હે રૂમ રમવાયાવો મારું રૂમ રમવાયાવો યય મારી ગામડીએ માયા મારી ને હડીએ साउंड ना से तेरा माँ साउंड ना से तेरा ये देवालू नो मेलो माँ देवालू नो मेलो
એ અમારી ગામડીએ માયા મારી ને હડીએ એ સાઉન્ડ માડી રમે મા સાઉન્ડ માડી રમે હરે રે મારા પસવાડે નહીં માડી ખોડિયાર કો બાળુત્યાની બનેલી માડી થાનો લઠરી નહીં પણ જૂનાગઢની માલપા આવી અને કવાટના રાજની માલપા માડી બોડીઓ સુંદરી ઉતારીને ત્યાં સુધીમાં 60 વર્ષની ઉંમર થઈ મને હુમલદે પરમાને માડી હકનો આવ્યો પણ માડી હોમલ દેવ પાડું ખોડિયાર ને અરે રે યાદ ગેલી તું હવે ગળધરે સાંભળજે પણ આવે ગલી આવજે માડી ઉતાવળી અને મારી ધરા વાળી તું હવે માડી દોડજે મળી દી ઉગ્યા પેલા નહીં આવી ને હાથ માલના ઝરફલા માથે સડીએ મારા પંડને પડતું મૂકી દઉં જોશે મારે ખાપણ ને ખોડસા હું મર્યા પછી તને મેણું બેસે મમડિયાની ખોડિયાર પણ માડી દરિયા વસાલે વિટોલ્યા હરે રે ઓલા મદ દરિયા મારી સીધોઈ જતી માજા મેલી હો પણ માડી વેલી કરીને સીધોઈ મારી વા અરે મારી વિઘન વેળાએ તું મારી ગોહિલના કુળમાં વેલી ભોગજે મારી સીધો દુનિયાની માલપા આજ મારા ગોહિલના કુળની માલપા વિઘન આવે અને આજ જગતની માલપા જો કદાચ મારા ખાંડિયા ત્રિશુળ લઈ અને બાપ જો આડાનો દઈ દઉં ને તો મારો ગોહિલનો વિહામો આજ મને સીધુડીને ખોટ લાગી જાય બાબા કોઈ વાલો વિહામો રોજા તારી વસતી માયા મૂકી મળી કોઈ લાડુ ઘર પતા તો એક દી મને સીધો ખોડી આવીને મને ધરતી માથે ખોટ લાગી જાય ધરતી માથે ખોટ લાગી જાય રોજા રોજા મારા રતિયાની બડી શેલી પશેલી જવા ગોહિલના કુળમાં એક દી ખાજુ
પણ ખોડિયાર સિંધુડી જો વાવડી બનું અને મારી વસ્તીની માયા મૂકી અને એક દી જો મહાસાગરની માયા લાવું અને કોઈલો ડુંગર મને હાંભળી જાય ને મારો સિંધુરિયો બેન તો મને સિંધુડીને મને ગોહિંડું ખાઈ દેલું આ ધરતી માથે મારું હરામ થઈ જાય મારી સિંધુડીનું બાપ દુનિયાની માલપા મારા રતિયા પટિયાર તારી મળતી ગળા હોદી જો જગતની માલપા આ તારું જાજુ બાવડું મૂકું ને તો જગતની માલપા આપજો મને સિંધુડીને થાય કેમ નો કરીશ બાપ ક્યારે રોકાણા તમે ક્યારે રોકાણા ક્યારે રોકાણા તમે ક્યારે રોકાણા દાદી ભલાયું હવે દાદી
પણ જગતની માલપા મુનાભાઈ ને મનની માલપા વર્તો જાગે કે બાપ હવે મારે કોઈનો આધાર નથી, પણ આજ ભાઈ ભાઈ નું હકું હોય દુઃખ પડે અને પોતાનું માડી જાય ભાઈ આપણે પણ જોન દુઃખમાં કોણ આવી ઉભો રે હરે રે આજ ક્યાં જો મારો માડી નું જાયો મારો વીર પણ યાદ દુઃખ પડે તેથી અમારી ખબરું નહીં લેવાય આવો અરે રે તો મેળું પણ આવી ધજા શરીફાન તમને નહીં સડે અરે રે મારો દુઃખ નો ભાગ્યો યગદી મારા વિક્રમ ભાઈ બની જા એકદી મારા મોનો ભાઈ બોલાવે આજ ખમા બેન બોલાવે મારા ભાભી અને વિક્રમભાઈ દાદી એમ કે અડધું વેણ પડે અને જો આખા વેણ હુંધી આજ જગતની માલપા ધોડિયાને જો એને જવાબ ન કરું ને તો હું આજ ધોડિયાના મઠની માલપા બેઠો ન કહેવાય બાપા પણ જો ને યાદ કાકા ખૂટ્યા મારું કટમ ખૂટ્યું મામા ખૂટી ગયા મારો મોહાળ ખૂટી ગયા અને આવા સમાની માલપા મારા હગાવાલા કોઈ મારી સહાય ન કરે મારી દુબળી વેળા હોય ગરીબ વેળાની માલપા કોઈ આવે નહીં બાપ પણ જો નહીં વાડીએ બે મણા જેના માથે દુબળી વેળા હોય કઈ હોય નહીં ભાઈ 500 રૂપિયા કોઈ નો આપે નબળી વેળા હોય તારે ધર્મ સાંભળે ને સાંભળતો નથી બાપ અને તેથી ખમાબે અને મુનાભાઈ અને મારા ભાઈને જે તેથી એટલું કીધું તો બાપ કાકા હવે તમારા વિના અમારે કોઈનો આધાર નથી રહ્યો અને તેથી કીધું બાપ અમારી વાડી છે એક દી જો કદાચ લીલી મટવા દઉં અને ભલામણા કઈ નથી અને મારી વાડી સુધી લાઈન નાખી દે અને જગતની માલપા જો ખાયથી ફૂટે મારી વાડીની માલપાથી આપું પણ મા સાગરના જેમ હીરા મોતી આમ લાવી ઠલવી દે એવું જો એક દી મારા ભાઈને અને મારા ભત્રીજાને અને એક દી મારા ભાભીને જો આન પૂરી ન દઉં ને તો જગતની માલપા મને વિક્રમભાઈ ને ખોટ લાગે બાપ જગતની માલપા ઓ બાપ પણ જો ને હવે ક્યાં જોવી વિક્રમભાઈ તમારી વાત અરે રે મારા મોભી આજ મારા દુઃખની વેળાએ કોણે આવે જીવને જમણાને થોડુંક છેટું રહી જાય બાપ વાડીએ હલર હાલે અને ખમાબેન એમ કહે છે કે આ મોર છે પણ એ હાટલો એમ કહે છે કે ડોકની માલપા માટી નાખી દીધી અને હલરમાં વીટળી લીધો અને શેઠાની માથેથી થોડીને મારો વિક્રમભાઈ દીદી આવીને બોલ્યો બાપ કે દુનિયાની માલપા જો આજે મારા હોય એને મરવા દઉં ને તો મારા વાડીના શેઠા માથે મને ખોટ બેહી જાય બાપો અને હલરના મોઢાની માલપાથી બાવ ગુજારીને એમ કહે છે ખેઈ લીધી ગોહિલના કુલની માલપા આજ કોઈને એવું હોય કે વિક્રમભાઈ વિયોગ્યો છે પણ કોઈ મારા પોટે આવી અને કોઈ મારા મઠની માલપા આવી મારી સીધો ખોડિયાર પાસે આવી મને વિક્રમભાઈ પાસે હોશિયાળો હવડું પાડે અને રાતના 12 વાગ્યાનો સમય હોય
અને ભલામણા જો પડતે વાતો નો માંડું ને તો હું વિક્રમભાઈ નો કહેવાય ધરતી માથે. પણ હાલો હાલો મારા મુનાભાઈ, દુનિયાની માલપા મેં નથી લીધી ભવની નિંદરાયું. એક દી તારી પાસે કઈ નથી ને બાપ, પણ એક દી મારા કુટુંબની માલપા હરા ગામના ઠીબે કોઈ એમ કે 1.5 કરોડની મૂડી હોય અને એક દી જો તને ઝરૂખલો ન બનાવી દઉં ને તો એક દી મને વિક્રમભાઈ ને તાજમ ન કહીશ બાપ. અને મારા નાનભાની હજી હયાતીની માલપા એને દુઃખ થાય કે બાપ મારો હિરલો ખોવાઈ ગયો, મારું રતન હાસુ રોળાઈ ગયું. હવે મારા ખોડાની માલપા મારી દુબળી વેળા આવી, મારું કોણ આવશે? દીદી હરાના ઝાપેથી મારી બેન દીકરીઓ ભાઈ બારી અને એટલું કે બાપ પણ બાપ સ્વર્ગની વાટે મારા રાજા રામની નગરીની માલપા હું દેવલોકની માલપા બેઠો છું, પણ આજ મારા માવતરનું આહુડું પડે એટલું નહીં